અમરેલીના વડિયા પાસે અનીડા, બાબર, બરવાડાના ગામડાઓમાં પણ વરસાદી માહોલ જોઈ શકાયો છે। બાટવા દેવલી, દેવડકી ગામમાં વરસાદ પડ્યો હતો। લગભગ 1 ઇંચ જેટલો વરસાદ આ ગ્રામ્ય વિસ્તારમાં નોંધાયો છે। અમરેલી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોઈ શકાયો છે। સાવરકુંડલા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે। સાવરકુંડલામાં ધોધમાર વરસાદ પડ્યો હતો। આમ અમરેલી જિલ્લાના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં લગભગ 2 દિવસથી સતત આવી રીતે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે।